આજના વિડીયોમાં જો તમારા મોબાઈલમાં ફોન આવે છે ને તમારા નામની તમારે રિંગટોન બનાવી તો તમે તમારા નામની રિંગટોન બનાવી શકો છો। કોઈ પણ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ નથી કરવાનો, વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે એટલે તમને બધું સમજાય છે। તો તમે રિંગટોન સાંભળો। તો આ રીતે તમારા નામની પણ તમે રિંગટોન બનાવી શકો છો। વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનમાં ક્લિક કરી દો। ચાલો વિડીયો ચાલુ કરીએ। તો ચાલો હવે ફટાફટ તમને કહી દઉં કઈ રીતે તમારા નામની તમારે રિંગટોન બનાવવાની। પહેલાં તમારે ગૂગલને ઓન કરી લેવાનું છે। તમારી પાસે ગૂગલ હશે, ગૂગલને ઓન કરી લેવાનું છે। ગૂગલને ઓન કર્યા બાદ તમારે એક સર્ચ મારવાનું છે। શું સર્ચ મારવાનું છે બધું આ વિડીયોમાં કહેવાનું છું। વિડીયો તમારે કાપીને નથી જોવાનો, વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે એટલે તમને બધું સમજાઈ જશે। અહીંયા ગૂગલમાં આવીને તમારે સર્ચ કરવાનું છે તમારું નામ, તમારું જે નામ હોય એ તમારે નામ સર્ચ કરવાનું છે। હું કોઈ પણ એક નામ લખી નાખું અને પાછળ તમારે પાછું નામ પણ લખવાનું રહેશે। નામ પાછું લખીને પછી રિંગટોન લખવાનું છે। તો હું ફટાફટ લખી નાખું, તમારે સામું જોઈ શકો છો। તો આ રીતે હું મારું નામ અહીંયા લખી નાખું, તમારે સામું જોઈ કરો, લખી નાખ્યું નામ, પછી રિંગટોન, પછી મારે સર્ચ મારી દેવાનું। સર્ચ માર્યા પછી કઈ વેબસાઇટમાં તમારે ક્લિક કરવાનું, તો અહીંયા તમને એક વેબસાઇટ જોવા મળી છે, ડાઉનલોડ લખેલું જોવા મળે, ત્યાં તમારું નામ લખેલું જોવા મળશે, એની વાંહે રિંગટોન લખેલી જોવા મળશે। તો એ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। એ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના આખી વેબસાઇટ ઓન થઈ જશે, તમે જોઈ શકો છો। વેબસાઇટનું શું નામ છે એ પણ ઉપર તમને જોવા મળી જશે। અને પહેલાં તમારે રિંગટોન સાંભળી લેવાની છે। તો આ રીતે પહેલાં તમારે રિંગટોન સાંભળી લેવાની છે, પછી તમારે ડાઉનલોડ કરવાનું। જે તમારું નામ હોય એ નામની રિંગટોન હોય એ પહેલાં તમારે સાંભળી લેવાની। અને જો એ નામની રિંગટોન ન હોય તો તમારે એક સેટિંગ કરી લેવાનું છે ફટાફટ। સેટિંગમાં નીચે આવી જવાનું, નીચે આવ્યા બાદ યોર નામ લખવાનું છે, ત્યાં તમારું નામ લખી નાખવાનું છે। તમારું જે નામ હોય એ તમારે નામ લખી નાખવાનું છે। તમે મને કમેન્ટ કરી દેજો તમારું શું નામ છે, તો અહીં તમારે લખી નાખવાનું। નીચે પછી અહીં તમારે એક સિલેક્ટ કરી લેવાનું, કોઈ પણ બોલે છે એ કઈ રીતે તમારું બોલે એ અહીં સિલેક્ટ કરી લેવાનું રિંગટોનમાં। એ સિલેક્ટ કર્યા બાદ એની નીચે આવી જવાનું। નીચે આવ્યા બાદ અહીં તમારે એની અંદર વાંહે અવાજ કઈ રીતનો રાખવો, આઈફોનનો અવાજ રાખવો કે અલાર્મનો અવાજ રાખવો એ અહીં સિલેક્ટ કરી લેવાનું છે। મેં આઈફોન ઉપર ક્લિક કર્યું ને પાછું નીચે ક્લિક કરી દીધું। ક્લિક કર્યા બાદ તમારે આ રીતની રિંગટોન ઓટોમેટિક વેબસાઇટમાં બની જશે। જોજો કે રિંગટોન બની ગઈ। હું તમને રિંગટોન પણ સંભળાવું। તો આ રીતે રિંગટોન પણ બની ગઈ। હવે રિંગટોનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું, ડાઉનલોડની પ્રોસેસ પણ સમજાવવાનું છું। અને જો તમને થોડુંક પણ તમારે આઈફોનનો અવાજ છે એને પાછો તમારે ચેન્જ કરવો તો ફટાફટ નીચે આવી જવાનું। નીચે આવ્યા બાદ અહીંથી તમારે કોઈ પણ અવાજ પાછો સિલેક્ટ કરી લેવાનો આ રીતે, અને પાછું અહીં નીચે ક્લિક કરી દેવાનું આ રીતે। તો આ રીતે આપણે સિલેક્ટ કરી દીધું। સિલેક્ટ કર્યા બાદ પાછી એ રીતની રિંગટોન ઓટોમેટિક બની જશે। જોઈ શકો છો બની ગઈ રિંગટોન। હવે તમને એવી રિંગટોન સંભળાવું। તો આ રીતની રિંગટોન આપણે ફેરફાર થઈ ગઈ। હવે રિંગટોનને આપણે કેવી રીતે ડાઉનલોડ કરવી, ડાઉનલોડ કરવા માટે નીચે તમને ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ MP3, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। એની ઉપર જો તમે ક્લિક કરશો એટલે પાછું આ રીતના એક ઓપ્શન જોવા મળે, ત્યાં તમને લખેલું જોવા મળશે ડાઉનલોડ। તો ડાઉનલોડ ઉપર પાછું ક્લિક કરી દેવાનું છે એટલે એની એ જ રિંગટોન 1 મિનિટમાં ડાઉનલોડ થઈ જશે। જોજો કરો ડાઉનલોડ થઈ ગઈ, ઉપર ડાઉનલોડનો ઓપ્શન પણ આવી ગયો। હવે હું રિંગટોન તમને સંભળાવીને પણ દેખાડું કઈ રીતે ડાઉનલોડ થઈ ગઈ। ફટાફટ મારી ફાઇલમાં આવી ગયો। ફાઇલમાં આવ્યો બાદ તમને એ રિંગટોન ઉપર જ જોવા મળશે, એની ઉપર મેં ક્લિક કર્યું। ક્લિક કર્યા બાદ તમે રિંગટોન સાંભળો છો। તો આ રીતે આ વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો। વિડીયો જોવા માટે થેન્ક યુ।